Hello students, in last lecture we have seen definition of beta function and its related properties. So let us recall first of all the definition of the beta function. So how to define the definition of the beta function? Let p and q greater than 0, the integral, definite integral 0 to 1 x raised to p minus 1 minus x raised to q minus 1 dx. So this type integration is known as the beta function and it is denoted by the notation beta pq. Ready? તો મિત્રો લાસ્ટ લેક્ચરની અંદર આપણે બીટા ફંક્શન ડેફિનેશન જોઈ હતી. આ પ્રકારના ફોર્મમાં મિત્રો કોઈ પણ પ્રકારનું ઇન્ટિગ્રેશન આપણને આપેલું હોય તો એ ઇન્ટિગ્રેશનને આપણે બીટા ફંક્શન તરીકે ઓળખી છીએ. એ કોઈ પણ વેરિયેબલ ફોર્મમાં હોઈ શકે છે, પણ આપણું જે ફોર્મ છે મિત્રો એ આ પ્રકારનું હોવું જોઈએ. ફોર એક્ઝામ્પલ, ઇફ વી રાઇટ ઇન્ટિગ્રેશન 0 to 1 y raised to m minus 1, ready? 1 minus y raised to n minus 1 dy. So this is also definition of the beta function. પણ કયા ફોર્મમાં ડિફાઇન થયેલું છે મિત્રો? y અને mn ફોર્મમાં ડિફાઇન થયેલું છે. આ પણ મિત્રો આપણી બીટા ફંક્શનની ડેફિનેશન જ છે. તો આના બરાબર આપણે ડિનોટ કરીશું મિત્રો બીટા mn. રેડી? સો વેરિયેબલ ઇઝ ડઝન્ટ મેટર હિયર. આપણું જે બીટા ફંક્શનનું ફોર્મ છે મિત્રો એ બનતું હોવું જોઈએ. And we have discussed most important property of the beta function is the symmetric property. તો symmetric property મિત્રો આપણે કેને કીધી હતી? beta pq is equal to beta qp. This property is known as the symmetric property of the beta function and we have proved this property. How to prove? We have started our proof with the LHS side, means beta pq, and we write the definition of the beta pq and we consider 1 minus x is equal to t. Ready? તો આ પ્રોપર્ટી અંદર મિત્રો આપણે યાદ શું રાખવાનું છે? મિત્રો દરેક એક્ઝામ્પલની અંદર એક જ વસ્તુ છે જે તમારે વ્યવસ્થિત સમજવાની છે. કયા એક્ઝામ્પલની અંદર આપણે શું કન્સિડર કરવાનું છે, ત્યારબાદ મિત્રો તમે ઇઝીલી એક્ઝામ્પલને કેલ્ક્યુલેટ કરી શકશો. રેડી? તો આ બીટા પ્રોપર્ટી આપણે પ્રૂવ કરવા માટે, સિમેટ્રિક પ્રોપર્ટી પ્રૂવ કરવા માટે આપણે 1 માઇનસ એક્સ બરાબર ટી કન્સિડર કરીએ હતા. ત્યારબાદ આપણે જાણીએ છીએ એ પ્રમાણે રેડી બંને બાજુ ડેરિવેટિવ કરવા પડશે. ત્યારબાદ જે વેલ્યુ મળે છે એને આપણા ફંક્શનની અંદર સબસ્ટિટ્યુટ કરી દઈશું અને સિમ્પ્લિફિકેશન આપવાથી આપણું જે બીટા ક્યુપીનું ફોર્મ છે એ બની જશે. રેડી? So in this way we have proved this property and we have also proved one important result of the beta function is beta pq is equal to 2 times integration 0 to pi by 2 sin raised to 2p minus 1 theta cos raised to 2q minus 1 theta d theta. તો આ રિઝલ્ટને પ્રૂફ કરવા માટે મિત્રો આપણે પ્રૂફની શરૂઆત લેફ્ટ હેન્ડ સાઈડથી કરી હતી બીટા pqની ડેફિનેશન. રેડી? સો બીટા pq is equal to integration 0 to 1 x raised to p minus 1 1 minus x raised to q minus 1 dx. તો આ પ્રોપર્ટીની અંદર મિત્રો આપણે સુધારવાનું હતું 1 minus x બરાબર આપણે sin સ્ક્વેર થીટા અથવા cos સ્ક્વેર થીટા તમે લઈ શકો છો. ત્યારબાદ બંને બાજુ ડેરિવેટિવ આપણે કરેલું હતું. ત્યારબાદ લિમિટ ઇન્ટરચેન્જ અને જે વેલ્યુ મળી હતી એને આપણા ફંક્શન અંદર સબસ્ટિટ્યુટ કરી હતી, જેની મદદથી આપણું જે રિઝલ્ટ છે મિત્રો એ આપણું પ્રૂફ થઈ ગયું હતું. 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 ટુ પાઈ બાય 2 સાઇન રેસ ટુ 2p માઇનસ 1 થીટા કોસ રેસ ટુ 2q માઇનસ 1 થીટા ડી થીટા. મિત્રો આ રિઝલ્ટ યાદ રાખજો. આ રિઝલ્ટનો યુઝ કરીને આપણે આગળ એક્ઝામ્પલ્સ કેલ્ક્યુલેટ કરવાના છે. Now we discuss one more important result related to beta and gamma functions. So now we discuss our next result. Prove that beta pq is equal to integration 0 to infinity x raised to p minus 1 upon 1 plus x raised to p plus q dx. મિત્રો આ પણ ખૂબ જ અગત્યની પ્રોપર્ટી છે. આ પ્રોપર્ટીનો યુઝ કરીને આપણે ડાયરેક્ટ એક્ઝામ્પલ કેલ્ક્યુલેટ કરી શકીએ છીએ. તો જે જગ્યાએ મિત્રો એક્ઝામ્પલની અંદર આપણે આવું ફોર્મ બનેલું હોય ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટિવ એક્સ રેસ ટુ પી માઇનસ 1 ડિનોમિનેટરમાં 1 પ્લસ એક્સ રેસ ટુ પી પ્લસ ક્યુ હોય તો એના બરાબર મિત્રો ડાયરેક્ટ આપણે લખી શકીએ છીએ બીટા પી ક્યુ. રેડી? So first of all here we prove this result and after that we will use this result in our examples. So it's too simple to prove this result. Ready? So again here we start our proof with the LHS side. તો LHSમાં મિત્રો આપણી પાસે છે બીટા પી ક્યુ. રેડી? અને RHS ફોર્મ આપણે લઈ આવવાનું છે. સો LHS ઇઝ ઇક્વલ ટુ બીટા પી ક્યુ. તો આ મિત્ર આપણે બીટા પી ક્યુનું જે ડેફિનેશન છે એ લખવાની છે, પણ જે ડેફિનેશન લખશું મિત્રો એ એક્સ ફોર્મમાં નહીં લખીએ, આપણે બીજા કોઈ પણ વેરિયેબલમાં તમે લખી શકો છો. જો આપણે એક્સ ફોર્મમાં લખશું તો આપણે જે રિઝલ્ટ મેળવવાનું છે મિત્રો એ પણ એક્સ ફોર્મમાં જ મેળવવાનું છે. રેડી? તો ફાઇનલી આપણું જે રિઝલ્ટ આવશે મિત્રો બીજા ફોર્મમાં આવશે, એ પણ વેલિડ છે. રેડી? પણ આપણે આવું ફોર્મ જોઈએ છીએ એક્સ વેરિયેબલના ફોર્મમાં, એટલા માટે આપણે જે બીટાની મિત્રો ડેફિનેશન લખશું એ એક્સ સિવાયના કોઈ પણ વેરિયેબલની અંદર તમે લખી શકો છો. અને એક્સની અંદર લખશો તો પણ આપણું જે રિઝલ્ટ છે મિત્રો એ વેલિડ થશે, પણ આપણે જે ફાઇનલી રિઝલ્ટ મળશે એ એક્સ ફોર્મમાં મળશે નહીં.
તો આપણે મિત્રો જે રાઇટ હેન્ડ સાઈડ જોઈએ છે એક્સ વેરિયેબલ ફોર્મમાં જોઈએ છે રેડી, એટલા માટે આપણે જે બીટાની ડેફિનેશન લખશું મિત્રો એક્સ ફોર્મમાં લખશું ને બીજા કોઈ પણ વેરિયેબલની અંદર આપણે લખી શકીએ છીએ, લાઈક અ ટી, લાઈક અ વાય રેડી. તો મિત્રો આપણે રિઝલ્ટની શરૂઆત લેફ્ટ હેન્ડ સાઈડથી કરીશું. તો લેફ્ટ હેન્ડ સાઈડમાં આપણને આપેલા છે બીટા પી ક્યુ. So we write the definition of the beta pq. How to define definition? Integration 0 to 1. Here I write the definition in the form of y. So y raised to p minus 1, 1 minus y raised to q minus 1 into dy. Ready? તો આ મિત્રો આપણે જે બીટાની ડેફિનેશન છે એ લખેલી છે. હવે મિત્રો આ રિઝલ્ટની અંદર આપણે શું ધારવાનું છે એ સમજી લઈએ. અહીંયા આપણે મિત્રો ફોર્મ કેવું જોઈએ છે, એક્સ રેસ ટુ પી માઇનસ 1 અપોન 1 પ્લસ એક્સ રેસ ટુ પી પ્લસ ક્યુ. તો અહીં ડેફિનેશનમાં જોવો જોઈએ મિત્રો ઓલરેડી પી માઇનસ 1 અને ક્યુ માઇનસ 1 તો ફોર્મ ઓલરેડી આવી ગયા છે, પણ આપણે કેવું ફોર્મ ખૂટે છે મિત્રો, એક્સ અપોન 1 પ્લસ એક્સ આવું ફોર્મ આપણે બનાવવાનું છે. તો પાવર છે મિત્રો એ ઓટોમેટિકલી સેટ થઈ જશે રેડી. તો આ એક્ઝામ્પલની અંદર મિત્રો સાવ સિમ્પલ છે, તમારે ધારવાનું શું છે આમાં, તો કે એક્સ અપોન 1 પ્લસ એક્સ બરાબર વાય લેવાના છે રેડી. સો યુ કેન ઇઝીલી પ્રૂવ ધીસ રિઝલ્ટ. ફર્સ્ટ ઓફ ઓલ જે આપણે મિત્રો બીટાની ડેફિનેશન છે એ લખવાની છે. સો ફર્સ્ટ ઓફ ઓલ યુ રાઇટ ધ ડેફિનેશન ઓફ બીટા, ઇન્ટિગ્રેશન 0 to 1 y રેસ ટુ p માઇનસ 1, 1 માઇનસ y રેસ ટુ q માઇનસ 1. હવે આની અંદર મિત્રો આપણે y બરાબર કન્સિડર કરશું y ઇઝ ઇક્વલ ટુ એક્સ અપોન 1 પ્લસ એક્સ. હવે આ કેવી રીતે ખબર પડે કે એક્સ અપોન 1 પ્લસ એક્સ લેવાના, એ મિત્રો આપણને એક્ઝામ્પલ ઉપરથી ખબર પડે. એક્ઝામ્પલમાં આપણે શું જોઈએ છે, રાઇટ હેન્ડ સાઈડમાં એક્સ અપોન 1 પ્લસ એક્સ ફોર્મ જોઈએ છે. તો આની અંદર મિત્રો આપણે શું ધારવાના છે, y ઇઝ ઇક્વલ ટુ એક્સ અપોન 1 પ્લસ એક્સ લેવાના છે. એટલે મિત્રો આમાં તમારે યાદ કાંઈ રાખવાનું નથી. જો એક્ઝામ્પલ પૂછાણો તો તમારી સામે છે, આપણે શું કરવાનું છે, ફર્સ્ટ ઓફ ઓલ બીટાની ડેફિનેશન લખવાની છે. ત્યારબાદ જે ફોર્મમાં તમે ડેફિનેશન લખી હોય રેડી, અહીં મેં વાય ફોર્મમાં ડેફિનેશન લખેલી છે. તો વાય બરાબર મિત્રો હવે કન્સિડર કરીશું આપણે એક્સ અપોન 1 પ્લસ એક્સ. તમારી સામે છે શું કન્સિડર કરવાનું છે તે રેડી. હવે તમે મિત્રો ઇઝીલી એક્ઝામ્પલને સોલ્વ કરી શકો. તો અહીંથી મિત્રો આપણી હવે નોર્મલ પ્રોસેસ સ્ટાર્ટ થઈ જશે. ઇટ્સ ટુ ઇઝી ટુ સોલ્વ ધીસ એક્ઝામ્પલ રેડી. સો નાવ વી ટેક y ઇઝ ઇક્વલ ટુ એક્સ અપોન 1 પ્લસ એક્સ. તો મિત્રો ડીવાયની વેલ્યુ આપણે જોશે તો બંને બાજુ ડેરિવેટિવ કરીશું. તો અહીં મિત્રો બંને બાજુ વિથ રિસ્પેક્ટ ટુ વાય અને વિથ રિસ્પેક્ટ ટુ એક્સ ડેરિવેટિવ કરેલ છે. તો અહીં વાયના થઈ જશે ડીવાય રેડી. હવે મિત્રો અહીં ડાયરેક્ટ આપણું ડેરિવેટિવ થશે નહીં, આપણે અહીં ડિવિઝન રૂલ એપ્લાય કરવો પડશે. તો ડિવિઝન રૂલ પ્રમાણે શું કહે છે, ડિનોમિનેટર એઝ ઇટ ઇઝ મીન્સ છેદ એઝ ઇટ ઇઝ 1 પ્લસ એક્સ, અંશનું વિકલન તો અંશમાં એક્સ એનું વિકલન થશે 1 માઇનસ અંશ એમનામ એટલે કે એક્સ એમનામ છેદનું વિકલન તો 1 પ્લસ એક્સનું વિકલન થશે 1, અને ડિનોમિનેટરમાં હોલ સ્ક્વેર મીન્સ છેદનો વર્ગ એટલે કે થશે 1 પ્લસ એક્સ હોલ સ્ક્વેર ઇન્ટુ ડીએક્સ રેડી. Now dy is equal to 1 plus x minus x upon 1 plus x whole square dx. So now dy is equal to 1 upon 1 plus x square dx. તો મિત્રો આપણે આ ફોર્મ્યુલાની અંદર dy રિપ્લેસ કરવા પડશે 1 upon 1 plus x whole square dx રેડી. તો એની વેલ્યુ આપણને મિત્રો મળી ગઈ છે. હવે મિત્રો સેકન્ડ થિંગ આપણે લિમિટ ચેન્જ કરવાની રહેશે. આમાં આપણી લિમિટ કોણ છે મિત્રો, y બરાબર 0 ટુ y બરાબર 1 આપેલી છે રેડી. હવે આપણું જે ફોર્મ છે મિત્રો એક્સ વેરિયેબલમાં થશે, તો આપણે લિમિટ પણ હવે એક્સની ફાઇન્ડ કરવાની થશે. તો મિત્રો અહીંયા જોજો આપણી પાસે કોણ છે, y ઇઝ ઇક્વલ ટુ એક્સ અપોન 1 પ્લસ એક્સ, પણ આમાંથી આપણે વેલ્યુ કેની ફાઇન્ડ કરવાની છે, એક્સની ફાઇન્ડ કરવાની છે રેડી. હવે ડાયરેક્ટ મિત્રો આપણે y બરાબર 0 મૂકી તો શું થશે, 0 ઇઝ ઇક્વલ ટુ એક્સ અપોન 1 પ્લસ એક્સ છે. તો આમાંથી આપણને ડાયરેક્ટ એક્સની વેલ્યુ મળશે નહીં. ફર્સ્ટ ઓફ ઓલ જે મિત્રો આ ફોર્મ છે એને આપણે સિમ્પ્લિફાઈ કરી દઈએ રેડી. તો સિમ્પ્લિફાઈ કઈ રીતે કરી છે આપણે અહીં જોઈએ. ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો આપણી પાસે y બરાબર છે એક્સ અપોન 1 પ્લસ એક્સ રેડી. તો આ 1 પ્લસ એક્સને મિત્રો y સાથે મલ્ટીપ્લાય કરાવી તો શું થશે, y પ્લસ એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ. આમાંથી મિત્રો આપણે એક્સને કરતાં બનાવવાનું છે, મીન્સ એક્સ બરાબર જોઈએ છે તો y એક્સને આ બાજુ લઈ આવી મિત્રો, તો y બરાબર થઈ જશે એક્સ માઇનસ વાય એક્સ. આપણે એક્સની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે રેડી. સો y ઇઝ ઇક્વલ ટુ હિયર ટેક એક્સ આઉટસાઇડ ઇન ધીસ ટર્મ, સો એક્સ ઇન્ટુ 1 માઇનસ વાય રેડી. સો ના વેલ્યુ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ વાય અપોન 1 માઇનસ વાય. તો આપણે મિત્રો જે કન્સિડર કર્યા હતા y ઇઝ ઇક્વલ ટુ એક્સ અપોન 1 પ્લસ એક્સ, એમાંથી આપણે કેની વેલ્યુ ફાઇન્ડ કરી, એક્સની વેલ્યુ ફાઇન્ડ કરી. તો એક્સ બરાબર આપણને શું મળ્યા, y અપોન 1 માઇનસ વાય. હવે મિત્રો આપણે ઇઝીલી આપણા જે એક્સની લિમિટ છે આપણે ફાઇન્ડ કરી શકશું. તો હવે લિમિટ કઈ રીતે મળશે આપણને મિત્રો એ જોઈએ. એક્સ બરાબર મળ્યા મિત્રો આપણને y અપોન 1 માઇનસ વાય. હવે y બરાબર 0 આપણી લોઅર લિમિટ છે રેડી, y બરાબર 0. તો એક્સની લિમિટ આપણે ફાઇન્ડ કરવી છે, તો આમાં y બરાબર 0 સબસ્ટિટ્યુટ કરી તો એક્સ બરાબર શું થશે, implies y is equal to 0 implies x is equal to y substitute here 0. So 0 upon 1 minus 0 answer is the 0. That means y ની લિમિટ 0 છે મિત્રો, ત્યારે x ની લિમિટ પણ આપણને કોણ મળશે, 0 મળશે રેડી. તો આપણને લોઅર લિમિટ મળી ગઈ છે. એ રીતે મિત્રો અપર લિમિટ જોઈએ તો અપર લિમિટમાં y બરાબર 1 છે,
So y is equal to 1 implies x is equal to, here we replace 1 at a place of y. So 1 upon 1 minus 1. તો હું થશે મિત્રો 1 upon 1 minus 1 0, and 1 upon 0 is nothing but the infinitive. So x is equal to infinitive. તો y બરાબર 1 છે મિત્રો, ત્યારે આપણને x લિમિટ મળે છે x બરાબર ઇન્ફિનિટી. રેડી? તો આપણને બંને લિમિટ મળી ગઈ છે, x બરાબર 0 to x બરાબર ઇન્ફિનિટી. રેડી? નાવ વી સબસ્ટિટ્યુટ ઓલ ધ things in our formula. Now you can see here, તો મિત્રો જે દરેક વેલ્યુ આપણે છે અહીં સબસ્ટિટ્યુટ કરતા જઈએ, ઇઝ ઇક્વલ ટુ, નાવ વી રાઇટ ધ લિમિટ. y બરાબર 0 હતા ત્યારે મિત્રો આપણને x બરાબર 0 મળે છે, y બરાબર 1 છે ત્યારે આપણને x બરાબર મળે છે ઇન્ફિનિટી. રેડી? y બરાબર આપણે મિત્રો કન્સિડર કરેલ છે x upon 1 plus x, તો અહીં રિપ્લેસ કરી દેશું. શું થશે? 1 upon integration 0 to infinitive y રિપ્લેસ બાય x upon 1 plus x. પાવરમાં કોણ છે મિત્રો? p minus 1, તો લખાશે પાવરમાં p minus 1 ઇન્ટુ 1 minus y, 1 minus આપણા y કોણ છે મિત્રો? x upon 1 plus x છે, હોલ રેસ ટુ q minus 1. અને dy મળ્યા મિત્રો આપણને dx upon 1 plus x હોલ સ્ક્વેર મળ્યા છે. રેડી? તો મિત્રો સાવ સિમ્પલ થઈ ગયું છે. અહીં જો જે પાવર છે p minus 1 એ અંશ અને છેદ બંનેને લાગુ પડશે, તો આપણે સેપરેટ આપી દઈએ છીએ, અને અહીં મિત્રો સિમ્પ્લિફિકેશન અપાઈ જશે. એટલે આપણું નેક્સ્ટ સ્ટેપ શું થશે? તો અહીં જે મિત્રો પાવર છે p minus 1 રે એ અંશ અને છેદને આપણે કોમ સેપરેટ આપીએ છીએ, તો હું લખાશે x રેસ ટુ p minus 1, ડિનોમિનેટરમાં લખાશે 1 plus x રેસ ટુ p minus 1. હવે મિત્રો અહીં સિમ્પ્લિફિકેશન આપી દઈને ત્યારબાદ આપણે જે પાવર છે એ બંને ટર્મને સેપરેટ આપીશું. સો 1 plus x મલ્ટીપ્લાય વિથ 1, સો વી રાઇટ એઝ ધી 1 plus x minus x upon 1 plus x હોલ રેસ ટુ q minus 1 ઇન્ટુ 1 upon 1 plus x square ઇન્ટુ dx. તો અહીં મિત્રો જોઈ શકો છો પ્લસ એક્સ માઇનસ એક્સ કટ થઈ જશે. તો અહીંયા કોણ વધશે મિત્રો? અંશમાં આવે એક્સ રેસ ટુ પી માઇનસ 1 છે અને 1 રેસ ટુ ક્યુ માઇનસ 1 છે, તો લખવાની કાંઈ જરૂર છે નહીં. તો અંશમાં મિત્રો એક જ ટર્મ વધશે, એક્સ રેસ ટુ પી માઇનસ 1. હવે ડિનોમિનેટરમાં મિત્રો કઈ ટર્મ વધશે? 1 પ્લસ એક્સ રેસ ટુ પી માઇનસ 1. આ જે ક્યુ માઇનસ 1 છે મિત્રો, ડિનોમિનેટરને સેપરેટ આપી દઈએ તો લખાશે 1 પ્લસ એક્સ રેસ ટુ ક્યુ માઇનસ 1 ઇન્ટુ 1 પ્લસ એક્સ હોલ રેસ ટુ હોલ સ્ક્વેર ઇન્ટુ ડીએક્સ. તો ડિનોમિનેટરમાં મિત્રો જોઈ શકો છો આપણી જે 3 ટર્મ છે એમાં બેઝ કોણ છે? 1 પ્લસ એક્સ છે, અને 3 ટર્મ કેવી છે? મલ્ટિપ્લિકેશનમાં આવેલા છે. તો એક્સપોનેન્શિયલના નિયમ પ્રમાણે જ્યારે બેઝ સરખા હોય ત્યારે પાવરનું થાય મિત્રો એડિશન થાય. રેડી? તો અહીં જે પાવર છે મિત્રો એ બધાનું એડિશન થશે. તો કઈ રીતે લખાશે? નેક્સ્ટ સ્ટેપ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી એક્સ રેસ ટુ પી માઇનસ 1, 1 પ્લસ એક્સ રેસ ટુ પી માઇનસ 1 પ્લસ ક્યુ માઇનસ 1 માઇનસ પ્લસ 2. હિયર રાઇટ ધ પ્લસ 2 ઇઝ ધ પ્રિન્ટિંગ મિસ્ટેક, કારણ કે મિત્રો આપણા 1 પ્લસ એક્સ કેવા છે? પ્લસ છે. રેડી? સો આ મિત્રો ચેન્જ કરી નાખજો, પ્લસ 1 પ્લસ 2 આવશે. સોરી. નાવ યુ કેન સી -1 પ્લસ 2 કરતા જશે તો પાવરમાં વધશે મિત્રો p પ્લસ ક્યુ. રેડી? તો ફાઇનલી મિત્રો આપણને જે રાઇટ હેન્ડ સાઇડ છે મળી ગઈ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી એક્સ રેસ ટુ p માઇનસ 1 અપોન 1 પ્લસ એક્સ રેસ ટુ p પ્લસ ક્યુ. આ -1 -2 અને આ પ્લસ 2 છે મિત્રો તો કટ થઈ જશે. રેડી? કારણ કે આપણને dy મળ્યા હતા dx અપોન dy ઇઝ ઇક્વલ ટુ dx અપોન 1 પ્લસ એક્સ સ્ક્વેર. રેડી? આ પ્લસ 2 છે. તો અહીં મિત્રો પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ છે, પ્લસ કરી નાખજો પ્લસ 2. રેડી? એન્ડ ધીસ નથિંગ બટ અવર રાઇટ હેન્ડ સાઇડ. સો ઇટ્સ 2 easy result to prove this. Beta pq is equal to integration 0 to infinity x raised to p minus 1 upon 1 plus x raised to p plus q. Ready? તો મિત્રો ખૂબ જ અગત્યનું રિઝલ્ટ છે. દર વખતે એક્ઝામની અંદર 3 અથવા 5 માર્કની અંદર પૂછાય છે, અને આને રિલેટેડ એક્ઝામ્પલ પણ મિત્રો એક્ઝામની અંદર પૂછાય છે. તો આ રિઝલ્ટ મિત્રો ખાસ યાદ રાખજો. બીટા પી ક્યુ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી એક્સ રેસ ટુ પી માઇનસ 1 અપોન 1 પ્લસ એક્સ રેસ ટુ પી પ્લસ ક્યુ ડીએક્સ. સાવ સિમ્પલ છે મિત્રો. પ્રૂફ કઈ રીતે કરવાનું છે? આપણે ફર્સ્ટ ઓફ ઓલ આપણી જે ડેફિનેશન છે બીટા પી ક્યુની ત્યાંથી શરૂઆત કરીશું. ત્યારબાદ આપણે જે બીટા પી ક્યુની ડેફિનેશન છે એ લખીશું ઇન્ટિગ્રેશન 0 ટુ 1 વાય રેસ ટુ પી માઇનસ 1 1 માઇનસ વાય રેસ ટુ ક્યુ માઇનસ 1. હવે વાય બરાબર ધારવાના છે, પણ શું ધારવાના છે? ક્યાંથી ખબર પડશે? રાઇટ હેન્ડ સાઇડમાંથી ખબર પડશે. તો રાઇટ હેન્ડ સાઇડમાં શું છે મિત્રો? એક્સ અપોન 1 પ્લસ એક્સ છે, તો વાય બરાબર આપણે ધારીશું એક્સ અપોન 1 પ્લસ એક્સ. ત્યારબાદ મિત્રો સાવ સિમ્પલ છે, બંને બાજુ ડેરિવેટિવ કરીશું જેનાથી આપણને ડીવાયની વેલ્યુ મળશે. રેડી?
તો ડીવાય મળે છે આપણને 1/1 + x² dx. ત્યારબાદ લિમિટ ઇન્ટરચેન્જ કરવાની છે. તો લિમિટ ઇન્ટરચેન્જ કરતાં પહેલાં આપણું જે ફંક્શન છે આપણે જે કન્સિડર કરેલ છે y = x/1 + x, એમાંથી xની વેલ્યુ પહેલાં ફાઇન્ડ કરી લેશું, જે આપણને મળે છે x = y/1 - y. ત્યારબાદ y = 0 સબસ્ટિટ્યૂટ કરીશું તો x = 1 મળશે, અને y = 1 સબસ્ટિટ્યૂટ કરશું તો x બરાબર મળશે ઇન્ફિનિટી. તો આપણી લિમિટ પણ ઇન્ટરચેન્જ થઈ ગઈ છે. તો દરેક વેલ્યુને મિત્રો આપણા ફંક્શનની અંદર મીન્સ આપણી ડેફિનેશન અંદર પુટ કરીશું, અને ત્યારબાદ આપણે સિમ્પ્લિફિકેશન આપેલ છે. તો જેવું મિત્રો આપણે સિમ્પ્લિફિકેશન આપશું એવું આપણું રાઇટ હેન્ડ સાઇડ છે આપણને મળી જશે ઇન્ટિગ્રેશન 0 to ∞ x⁻p - 1/1 + x⁻p + q dx. So in this way we have proved this result. So keep in your mind this result. Now today we stop here. In next lecture we will prove similar types result in next lecture. Thank you. Have a good all of you.